हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय चैनल फ्रेंड्स। तो आज આપણે શીખીશું પીઝા બેઝ બનાવતા। હા ફ્રેન્ડ્સ, પીઝા બેઝ ઘરે જ એકદમ ઇઝી અને ખૂબ જ ઓછા ખર્ચે બની જાય છે। બજારમાંથી લઈ આવતા પીઝા બેઝ કરતાં પણ એકદમ સોફ્ટ અને સારામાં સારી ગુણવત્તાવાળો પીઝા બેઝ આજે બનાવતા શીખીશું। એ બનાવવા માટે અહીં 3 કપ જેટલો આપણે મેંદાનો લોટ લેવાનો છે। અહીં મેં 3 કપના માપની મદદથી અંદાજિત 7 થી 8 જેટલા પીઝા બેઝ તૈયાર થશે। હવે આપણે અહીં 1 ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું। ત્યારબાદ 1 નાની ચમચી જેટલો બેકિંગ પાવડર અને 1 મોટી ચમચી જેટલું ઘી એડ કરવાનું છે અને સાથે સાથે 1/3 કપ જેટલું દહીં એડ કરવાનું છે। આ દહીં થોડું ખાટું હોય એવું જ લેવાનું છે અને સાથે હુંફાળું પાણી એડ કરતા જઈ અને આપણે લોટ બાંધી લેવાનો છે। હા ફ્રેન્ડ્સ, અહીં એકદમ રેગ્યુલર પાણી નહીં પરંતુ થોડું એવું હુંફાળું હોય એ રીતનું પાણી લઈ અને ધીરે ધીરે કરી બધો લોટ મિક્સ કરતા જઈ જરૂર પડે એટલું પાણી એડ કરતા જઈને લોટ બાંધી લઈશું એકદમ સોફ્ટ એવો। હા ફ્રેન્ડ્સ, તો પીઝા બેઝ તમે પહેલાં ક્યારેય ન બનાવ્યા હોય તો આ રેસીપી તમારા માટે જ છે। તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો। ખરેખરથી બાળકોથી લઈ અને દરેક લોકો ખુશ થઈ જશે અને હેલ્ધી તો ખરા જ। તો હવે લોટ આપણો ઓલમોસ્ટ રેડી થઈ ગયો છે। તમે જોઈ શકો છો આ રીતે આપણે લોટ એકદમ રેડી કરી લીધેલો છે। એને આપણે એકદમ સરસથી મસળી લેવાનું છે સાથે સાથે અને ઉપરની તરફ આપણે હવે સરસથી તેલ લગાવી દેવાનું છે જેથી કરીને આપણો લોટ ક્યાંયથી સુકાઈ ન જાય અને અંદાજે 30 મિનિટ જેટલું આપણે એને રેસ્ટ આપી દઈશું જેથી તેમાં એકદમ સરસ એવી પ્રોસેસ થઈ જશે। તો જે લોટ છે એકદમ સોફ્ટ પણ બનશે અને સાથે પીઝા બેઝ પણ। હવે આપણે બહારની તરફ એકદમ સરસથી તેલ લગાવી દીધેલું અને એક કપડુંથી સરસથી ઢાંકી દેવાનું છે અને 30 મિનિટ સુધી રેસ્ટ આપશું। આના પછીની મારી રેસીપી ફ્રેન્ડ્સ પનીર મખની પીઝા છે જે આ બેઝમાંથી જ મેં બનાવેલા છે અને ફ્રેન્ડ્સ વાત માનજો, આ રેસીપી મારા ઘરના દરેક સભ્યોને ભાવી હતી તો તમે પણ ટ્રાય કરજો। હવે આપણે આ રીતે સરસથી ઢાંકી અને 30 મિનિટ સુધી રેસ્ટ આપી દીધેલો। ત્યારબાદ આપણે ચેક કરીએ તો લોટ એકદમ સોફ્ટ બની ગયો છે। તો આપણે એમાંથી નાના નાના લુવા લઈ મીડિયમ સાઇઝના અને લોટને સાથે સાથે થોડો એવો મેંદાનો કોરો લોટ પણ લેવાનો છે, એમાં રગદોળી અને રોટલી વણીએ એ રીતે જ એકદમ સરસથી વણી લેવાનું છે અને આ બેઝ આપણે થોડો એવો આછો રાખીશું જેથી કરીને આપણો પીઝા બેઝ છે એકદમ આછો એટલે પતલો એવો બને અને હા થોડો ફૂલશે એટલી એની જાડાઈ છે એ પણ વધી જશે। તો આપણે હવે કોરા લોટ મેંદાનો લઈ અને એકદમ રગદોળી અને સરસથી રોટલીની જેમ વણીને રેડી કરી લઈએ। આવી નવીન રેસીપી જોવા માટે મારી ચેનલ ફટાફટથી સબસ્ક્રાઈબ કરો ફ્રેન્ડ્સ। અને હા, હવેની નેક્સ્ટ રેસીપી તો ખાસ જોજો જે ખૂબ જ સરસ બનશે અને સાથે સાથે તમને કંઈક નવીન પણ શીખવા મળશે। તો આપણે પીઝા બેઝને આ રીતે રેડી કરી લીધેલો છે। તમે જોઈ શકો છો મેં આછો એવો વણી અને તૈયાર કરી લીધેલો છે। ત્યારબાદ હવે આપણે કાંટાવાળી ચમચીની મદદથી એકદમ સરસથી બેઝ ઉપર આ રીતે કાણા પાડી લેવાના છે જેથી કરીને આપણો જે પીઝા બેઝ છે એ ફૂલવા ન લાગે અને એ પણ રેડી થઈ જાય એટલે આપણે એક પેન ગરમ કરવા મૂકીશું। પેનમાં આપણે જરા પણ તેલ કે કંઈ જ લગાવવાનું નથી, ડાયરેક્ટલી આપણે આ પીઝા બેઝને સરસથી પકાવી લેવાનું છે, એ પણ એકદમ ધીમી ફ્લેમ ઉપર। હા ફ્રેન્ડ્સ, એકદમ ધીમી ફ્લેમ ઉપર પકાવીશું તો તે અંદર સુધી સરસથી પાકી જશે અને 1 થી 2 સેકન્ડ માટે એક તરફ પાકી જાય એટલે ટર્ન કરીને બીજી તરફ સેજ વધારે પકાવવાનું છે। આ રીતે બંને તરફ થોડું થોડું પકાઈ જાય એટલે તૈયાર થઈ જશે આપણો પીઝા બેઝ એકદમ હોમમેડ જે એકદમ હેલ્ધી છે। હવે તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી। તો હવે મળીશું મારી નેક્સ્ટ રેસીપીમાં જે છે પનીર મખની પીઝા। તો આ હતો મારો પીઝા બેઝ રેસીપી।